નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, a very good morning to all my dear students. વિદ્યાર્થી મિત્રો, ઉષ્મા બે પદાર્થ, કયો પદાર્થ વધારે પડતો ગરમ, કયો પદાર્થ ઓછો પડતો ગરમ, કયો પદાર્થ ગરમ, કયો પદાર્થ ઠંડો, એ શેના આધારે નક્કી થાય? એના તાપમાનને આધારે નક્કી થાય. એટલે કે પદાર્થનું ગરમપણું અને ઠંડાપણું નું માપન એને શું કહેવાય? તાપમાન કહેવાય. કોના મદદથી માપવામાં આવે? તો કે આપણે જોઈ ગયા ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરી થર્મોમીટર. વિદ્યાર્થી મિત્રો, પણ આજે આપણે એક નવા થર્મોમીટર વિશે શીખવાના છે. મેં તમને ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરી થર્મોમીટર મેં તમને બતાવેલું. જો તમે લોકોએ જોયું હોય ને તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર પારો હતો અને જો ન કરે નારાયણને જો એ થર્મોમીટર તૂટી જાય તો પારો બહાર આવવાનો અને એ પારો અત્યંત ઝેરી છે અને આવા ઝેરી પારાનો નિકાલ કરવો એ આપણા માટે મુશ્કેલ ભર્યું કામ થઈ જાય છે. તો એના માટે હાલના સમયમાં ડિજિટલ થર્મોમીટરનો ઉપયોગ કરવામાં આવે છે. આ ડિજિટલ થર્મોમીટરની મદદથી શું થાય છે વિદ્યાર્થી મિત્રો, કે આપણને પારો બહાર આવવાનો કોઈ ચાન્સ રહેતો જ નથી. બરાબર, આપણને પાઠ્યપુસ્તકની અંદર આપવામાં આવેલું છે કે ભાઈ પારો જો થર્મોમીટર તૂટી જાય તો બહાર આવે અને તો એનો નિકાલ કરવો મુશ્કેલ થાય. આ થર્મોમીટરની અંદર એવું કંઈ પણ આવતું નથી. પરિણામે હાલના સમયમાં ડિજિટલ થર્મોમીટરનો ઉપયોગ શું થયો છે? વધ્યો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આજનો સરસ મજાનો એવો ટોપિક કે ભાઈ આ પદાર્થનું જે ગરમપણું છે, જે ઉષ્મા છે, એનું પ્રસરણ કેવી રીતે થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા બધાના ઘરે આવી તળવાની શું હોય છે? કડાઈ હોય છે. આ તળવાની કડાઈને આપણે જ્યોત ઉપર મૂકીએ, ગેસ ઉપર મૂકીએ, પણ વિજ્ઞાન ભણીએ એટલે જ્યોત ઉપર મૂકીએ તો ધીમે ધીમે શું થાય છે? આ ભાગ પણ ગરમ થવા માંડે છે. કેમ? તો કે જ્યોત પર મૂકેલો હતો એટલે ભાઈ નીચે ગરમ ભાગ હતો ને, નીચે ગરમ ભાગ હતો પણ એ ધીમે ધીમે કોની તરફ આવવા માંડ્યું? ઠંડા ભાગ તરફ આવવા માંડ્યું અને ઠંડા ભાગને પણ કેવું કરવા માંડ્યું? ગરમ કરવા માંડ્યું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આને આપણે ગેસ પરથી કાઢી લઈએ, જ્યોત પરથી કાઢી લઈએ અને પછી આપણે જોઈને મૂકી દઈએ તો એ ધીમે ધીમે શું થાય છે? ઠંડુ પડે છે. કેવી રીતે ઠંડુ પડે છે? તો કે ભાઈ એની જે ગરમી છે તે ક્યાં જાય છે? વાતાવરણની અંદર. અને વાતાવરણની અંદર જાય છે એટલે વાતાવરણ કેવું છે? પ્રમાણમાં ઠંડુ. એટલે ગરમ ભાગમાંથી ઠંડા ભાગ તરફ શું થયું? ઉષ્માનું વહન થયું, ઉષ્માનું પ્રસરણ થયું. ક્યાંથી? સમજ પડે હું શું કહેવા માંગુ તેમાં? કે ગરમ કડાઈ એને આપણે મૂકી દીધી તો એ ધીમે ધીમે ઠંડી પડી તો એની ગરમી ક્યાં ગઈ? ઉષ્મા ક્યાં ગઈ? તો કે ભાઈ વાતાવરણમાં ગઈ. એટલે એનો અર્થ એમ થયો કે ઉષ્માનું વહન આ જે ગરમ પદાર્થ હતો, આ ગરમ પદાર્થથી ઠંડા પદાર્થ તરફ જાય છે. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે ઉષ્માનું વહન કયા પદાર્થથી કયા પદાર્થ તરફ થાય છે? ગરમ પદાર્થથી ઠંડા પદાર્થ તરફ થાય છે. બરાબર. પછી પહેલીનો એક પ્રશ્ન છે અંદર. કયો પ્રશ્ન છે પહેલીનો? કે ભાઈ જો બે સમાન તાપમાન વાળા પદાર્થને જો જોઈન્ટ કરવામાં આવે તો શું થાય? તો જે પદાર્થ વધારે ગરમ હશે તેનાથી ઓછો ગરમ હશે તે પદાર્થ તરફ એનું શું થશે? વહન થશે. હવે આ ગરમ ભાગમાંથી ઠંડા ભાગ તરફ વહન થાય, બરાબર, એના માટેની પણ એક સરસ મજાની પ્રવૃત્તિ આપણને આપવામાં આવેલ છે, પ્રવૃત્તિ 4.6. ચાલો વિદ્યાર્થી મિત્રો, એ પ્રવૃત્તિને આપણે નિહાળીએ. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ પ્રવૃત્તિ માટે મેં અહીંયા એક આ મીણબત્તી લીધી છે અને પછી આ એક સળિયો લીધો છે. આ સળિયાની અંદર તમે જોઈ શકો છો કે મેં અહીંયા શું કરેલું છે? મીણને પીગાડીને અહીંયા આ બે પિન લગાવેલી છે. હવે તમે પ્રવૃત્તિ નિહાળતા જોજો કે આ સળિયાને હું મીણબત્તીની જ્યોતની વચ્ચે મૂકીશ અને પછી આ ટાંકણીઓ ઉપર શું અસર થાય છે તેનું આપણે અવલોકન નિહાળવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો જોજો તમે. આ સળિયા ઉપર મેં શું મૂકી દીધું છે? સળિયાને કોની વચ્ચે મૂક્યો છે? આ મીણબત્તીની વચ્ચે મૂક્યો છે. હવે તમે જોતા જજો કે શું થાય છે તે.
પાઠ્યપુસ્તકની અંદર આપણને વિદ્યાર્થી મિત્રો 3 ટાંકણી આપવામાં આવેલ છે, પણ અહીંયા આપણે કેટલી ટાંકણી લીધેલી છે? ફક્ત 2 જ. કારણ કે આપણી પાસે સમયનો પણ અભાવ છે. એટલા માટે જ્યારે તમે શાળામાં પાછા આવશો ત્યારે આપણે આ પ્રવૃત્તિને ખૂબ જ સરસ રીતે પાછા નિહાળવાનો પ્રયત્ન કરશું. તમે અહીંયા જોતા જજો શું અવલોકન થાય છે તે. વિદ્યાર્થી મિત્રો અહીંયા જો, અહીંયા શું થાય છે તે જો. અહીંયા શું, આ જોવા પડી ગઈ. જોયું તમે લોકોએ? એક ટાંકણી ઓટોમેટિક પડી ગયેલી છે. આપણે કોઈ પણ વસ્તુ કરી નથી. આપણે ફક્ત શું કર્યું? સળિયાને ગરમ કરતા ગયા અને તેના લીધે શું થયું? પહેલી ટાંકણી પડી ગઈ. હવે અવલોકન તમે નિહાળ્યા કરજો કે તમે જોયું કે ગરમ થતો છે ફક્ત આ ભાગ, પણ એના લીધે અહીંયાની ટાંકણી પડી ગઈ. બરાબર. હવે વળી પાછી તમે જોજો ક્યાંની ટાંકણી પડે છે, તમે ધ્યાનથી નિહાળજો. મેં કંઈ પણ કરતો નથી. મેં ફક્ત શું કરું છું? આજે આપણો સળિયો છે એ સળિયાને હું શું કરું છું? ગરમ કરું છું. અને ગરમ સળિયાની મદદથી શું થાય છે? તો કે ભાઈ પહેલી મીણબત્તી પડી ગઈ. આ થોડો પવન પણ આવે છે એટલે એ પણ ત્રુટી આવે છે વિદ્યાર્થી મિત્રો. એટલે જરા તમે થોડો સમય માટે નિહાળજો આ વસ્તુ. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવે છે? આ શું થાય છે? ઉષ્માનું પ્રસરણ થાય છે. ઉષ્મા એટલે શું? પદાર્થનું ગરમપણું. પદાર્થના ગરમપણાનું શું થાય? ઉષ્માનું શું થાય છે? પ્રસરણ થાય છે. ગરમ થાય છે ફક્ત ઉપરનો, આ મીણબત્તીની ઉપરનો છેડો. બરાબર. પણ એ ગરમ ભાગ, એ ગરમપણું ધીમે ધીમે સળિયામાં આગળ વધે છે. આપણે પકડીએ તો આપણે દાઝી જઈએ. એટલે એવું તો ન ચાલે. એટલા માટે શું કર્યું આપણે અહીંયા કે મીણબત્તીની મીણ અને એની સાથે ટાંકણી જોઈન્ટ કરીને લગાવી દીધી, કે જેના કારણે શું થશે કે તમને પ્રવૃત્તિ નિહાળી શકશો. કયા એંગલથી નિહાળી શકશો? કે ભાઈ ગરમ રીતે સળિયાને પકડ્યા તો આપણે દાઝવાના. એના કરતા આપણે શું કરીએ? મીણ મૂકી દઈએ, કે જેના કારણે શું થશે? મીણ ધીમે ધીમે શું થવા માંડશે? પીગળવા માંડશે. અને પેલી મીણબત્તી આપણે જે ટાંકણી છે તે મીણ સાથે જોઈન્ટ કરશે, તે પડશે. એટલે આપણને ખબર પડશે કે આ શું થાય. જો પડી ગઈ. જોયું તમે લોકોએ? આ બીજી ટાંકણી પણ શું થઈ ગઈ? પડી ગઈ. એટલે ઇન શોર્ટલી વિદ્યાર્થી મિત્રો અહીંયાથી ભાગ ગરમ થતો થતો અહીંયા આવી ગયો. ભૂલથી પણ ઘરે તમે આ પ્રવૃત્તિ કરી શકો છો, પણ અહીંયા ટચ કરતા નહીં, કારણ કે તમને દાઝી જશે. બરાબર. એટલે એવું કરવાનું નથી. જો આપણે ત્રીજી ટાંકણી અહીંયા મૂકેલી હતી ને, તો ત્રીજી ટાંકણી પણ વિદ્યાર્થી મિત્રો શું થતે? પડી જતે. ખ્યાલ આવે તમને લોકોને શું કહેવા માંગુ તેમાં? ચાલો હવે આપણે થોડી ચર્ચા કરી લઈએ. વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ નિહાળી. હવે તમે જોશો બરાબર કે આપણને પ્રવૃત્તિ પછી એક વાક્ય લખવામાં આવેલું છે. શું? કે દરેક ઘન પદાર્થો ઉષ્માનું વહન કરે છે. પ્રશ્ન: શું દરેક ઘન પદાર્થો ઉષ્માનું વહન કરે છે? આપણા ઘરે આ રીતની શું હશે? નોનસ્ટિકના હેન્ડલ વાળી એક શું હશે? આને શું કહેવાય? તવી કહેવાય. બરાબર. આવી હશે તો આપણે આને જ્યોત પર મૂકીએ તો ગરમ તો આ જ ભાગ થવાનો છે, અને આપણે આને પકડી, આવી છે તો ઘન પદાર્થ જ ને. બરાબર. નોનસ્ટિક છે, પ્લાસ્ટિક છે બી ઘન પદાર્થ. એટલે આપણે આને પકડી લેવાના. તો શું આપણે દાઝવાના? નથી દાઝવાના. શું દરેક ઘન પદાર્થ ઉષ્માનું પ્રસરણ કરે છે? ખબર પડે છે તો ઘન પદાર્થ, પણ ઉષ્માનું પ્રસરણ કરે છે નહીં ને. નથી કરતો ને. એટલે આપણે આને આમ અહીંયાથી પકડી લઈએ તો આ જ ભાગ શું થાય છે? ગરમ થાય છે. આ ભાગ ગરમ થતો નથી, એટલે આને આપણે સરળતાથી પકડી શકીએ છીએ. એક્ઝેક્ટલી એ જ રીતે જો આને આપણે અહીંયાથી પકડવાનો પ્રયત્ન કરીએ તો દાઝી જઈએ. કેમ? તો કે આની અંદર ઉષ્માનું શું થાય છે? પ્રસરણ થાય છે. એટલે દરેક ઘન પદાર્થો ઉષ્માનું પ્રસારણ કરતા નથી. તો એના આધારિત વળી પાછી એક પ્રવૃત્તિ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરની બીજા નંબરની પ્રવૃત્તિ નિહાળીએ. વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરની બીજા નંબરની પ્રવૃત્તિ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે અહીંયા આપણે શું લીધેલું છે? એક સ્ટેન્ડ લીધેલું છે. એ ક્યાં છે? અયરું આ છે તેને શું કહેવામાં આવે છે? સ્ટેન્ડ. ત્યાર પછી આ મેં શું લીધેલી છે? અહીંયા
મીણબત્તી લીધેલી છે અને એની ઉપર મેં શું લીધેલું છે? એક બીકર. અને બીકરની અંદર મેં શું કરેલું છે? પાણીને ગરમ કરવા મૂકેલું છે. બરાબર. પાણી લગભગ ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે અંદરથી થોડી ઘણી બાષ્પ, બરાબર, આપણે બીકરની ઉપરના ભાગે થોડી ઘણી બાષ્પ તમને જો દેખાતી હોય તો, બરાબર. હવે આપણે એની અંદર શું કરવાના છે? ધીમે ધીમે થોડા પદાર્થો ઉમેરવાના છે. તો સૌ પ્રથમ આપણે એની અંદર શું ઉમેરીએ? પેન્સિલ ઉમેરીએ. બરાબર. આ આપણે અંદર પેન્સિલ ઉમેરી દીધી. બરાબર. ત્યાર પછી આપણે એની અંદર સ્ટીલની ચમચી ઉમેરીએ. આ સ્ટીલની ચમચી પણ એની અંદર ચાલી ગઈ. અને ત્યાર પછી લાસ્ટમાં આપણે એની અંદર પ્લાસ્ટિકની ફૂટપટ્ટી મૂકી દઈએ. હવે આ 3 વસ્તુને મેં અંદર મૂકી તો દીધી છે, બરાબર. આપણને પાઠ્યપુસ્તકની અંદર પણ એવું જ કહેવામાં આવેલું છે, બરાબર. અને ત્યાર પછી શું કહેવામાં આવેલું છે આપણને? જો તમે જરાક પાઠ્યપુસ્તકની અંદર વાંચશો તો એવું લખેલું છે કે આપણે થોડો સમય સુધી રાહ જોવાની છે. થોડા સમય સુધી આપણે રાહ જોઈએ ને તો આપણે જે 3 પદાર્થ ઉમેર્યા એ 3 પદાર્થમાંથી કયો પદાર્થ આપણને ગરમ લાગે છે? બરાબર. કેવી રીતે? તો કે ભાઈ આપણે એના ઉપરના છેડાને આપણે પકડીશું. ઉપરના છેડાને આપણે પકડીશું એટલે આપણે પેન્સિલ છે, સ્ટીલની ચમચી છે અને પ્લાસ્ટિકની ફૂટપટ્ટી છે, બરાબર. એને આપણે થોડા સમય પછી શું કરવાનું છે? પકડવાનું છે, બરાબર. પકડ્યા પછી આપણે શું અવલોકન કરવાનું છે? તો કે તમે મને એમ જ કહેશો કે સર અમુક પદાર્થ છે તે ગરમ લાગશે. ગરમ લાગશે? ના વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન ભણીએ ને એટલે શું આવશે મગજમાં પ્રશ્ન? કે અમુક પદાર્થોમાં ઉષ્માનું વહન થશે. ઉષ્માનું વહન થશે એટલે એ પદાર્થો ઉપર ગરમપણાની અસર જોવા મળશે. અને અમુક પદાર્થ જે છે આ 3માંથી તેના ઉપર ગરમપણાની અસર જોવા મળવાની નથી. બરાબર. વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમારે તમારા ઘરે પણ કરવી હોય તો તમે કરી શકો છો. ગેસ ઉપર આપણે કોઈ પણ કાચનો ગ્લાસ અથવા તો સ્ટીલની અથવા તો કોઈ પણ આપણે પાત્ર મૂકવાનું, એની અંદર પાણીને ગરમ કરવાનું અને ત્યાર પછી આપણે આ વસ્તુ મૂકવાની અને તમે એના આધારે પકડીને પણ તમે અનુભવ કરી શકો છો. બરાબર. થોડો સમય વીતી ચૂક્યો છે, બરાબર. મેં તમને કીધું કે જે પદાર્થમાંથી ઉષ્માનું વહન સરળતાથી થશે, જે પદાર્થની અંદર ગરમપણું સરળતાથી પસાર થશે, પણ વિજ્ઞાન ભણીએ એટલે વિજ્ઞાનની ભાષા, જે પદાર્થમાંથી ઉષ્માનું પ્રસરણ સરળતાથી થશે તેને ઉષ્માના સુવાહક કહેવામાં આવે છે. અને આ 3માંથી અમુક પદાર્થ, કોઈ પદાર્થ એવો પણ છે કે જેમાંથી ઉષ્મા સરળતાથી પસાર થવાની નહીં, એ પદાર્થ પર ગરમપણાની અસર થવાની નહીં. તો જે પદાર્થમાંથી ઉષ્મા પ્રસરણ થતી નથી અથવા તો ગરમપણું પસાર થતું નથી અથવા તો ગરમપણું લાગતું નથી તેવા પદાર્થને ઉષ્માના અવાહક કહેવાય. એટલે સુવાહક અને અવાહક. સુવાહક એટલે શું? તો કે ભાઈ જે પદાર્થમાંથી ઉષ્માનું વહન સરળતાથી થાય તેને ઉષ્માના સુવાહક કહેવામાં આવે છે. અને જે પદાર્થમાંથી ઉષ્માનું વહન થતું નથી તેને ઉષ્માના અવાહક પદાર્થ કહેવામાં આવે છે. બરાબર. આ આપણી આજનો વિડીયો લેક્ચરની છેલ્લી વસ્તુ છે. બરાબર. હવે આપણે શું કરીએ? હું ટચ કરીશ, બરાબર. એટલે હું ટચ કરીશ એટલે મને જ અનુભવ થવાનો. પણ વિદ્યાર્થી મિત્રો, તમે ઘરે પણ આ પ્રવૃત્તિ કરી શકો છો, એટલા માટે મેં તમને આ બતાવું છું. એટલે તમે ઘરે પણ જોશો, કરશો તો તમને પણ અનુભવ થશે. બરાબર. તો હવે સૌ પ્રથમ આપણે સ્ટીલની ચમચીને પકડીએ. થોડો સમય થયો એટલે સ્ટીલની ચમચીને આપણે પકડીએ તો આપણને એની અંદર થોડો ગરમપણાનો અનુભવ થાય છે. બરાબર. આ મને થાય છે, તમારે તમારા ઘરે ચેક કરવાનું કે તમને એવો અનુભવ થાય છે કે નહીં. અને ત્યાર પછી આપણે પ્લાસ્ટિકની ફૂટપટ્ટીને પકડીએ અને પેન્સિલને પકડીએ તો આપણે જોઈ શકીએ છીએ કે 3માંથી આપણે સ્ટીલની ચમચી જે છે, બરાબર, એ સ્ટીલની ચમચીમાં ઉષ્માનું વહન સરળતાથી થાય છે. પરિણામે સ્ટીલની ચમચી શું કહેવાય છે? ઉષ્માની સુવાહક કહેવાય છે. બરાબર. એટલે આ પ્રવૃત્તિ પરથી આપણે ઉષ્માના સુવાહક અને ઉષ્માના અવાહક વિશેની સમજૂતી મેળવી. ઘરે આ પ્રવૃત્તિ તમે નિહાળજો. બરાબર.
ત્યાં સુધી મારા દરેક વિદ્યાર્થી મિત્રોને લાસ્ટમાં સ્ટે હોમ એન્ડ સ્ટે સેફ.